હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ રગડા પેટીસ। જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ રગડા પેટીસ। મિત્રો, રગડા પેટીસ બનાવવા માટે મેં આ એક બાઉલ લીધેલું છે અને એમાં મેં અડધો કપ અડધા વાટકા જેટલું ચોખાના પૌવા લીધેલા છે, એટલે આશરે અડધા કપ જેટલા આ ચોખાના પૌવા લીધેલા છે। એને આપણે 3 થી 4 પાણીથી સરસ ધોઈ નાખીશું। મિત્રો, આવી રીતે મેં સરસ આ પૌવાને ધોઈ લીધેલા છે, તો હવે આને આપણે સાઈડ ઉપર મૂકી દેશું। મિત્રો, મેં હવે આ કુકર લઈ લીધેલું છે અને આ સફેદ વટાણા, સૂકા સફેદ વટાણા મેં લીધેલા છે। અને આ સફેદ વટાણાની જગ્યાએ તમે લીલા વટાણા પણ લઈ શકો છો, સૂકેલા લીલા વટાણા પણ લઈ શકો છો। અને મેં આ કપનું માપ કરેલું છે, આ 1 કપ મેં વટાણા લીધેલા છે। તો મિત્રો, હવે આપણે આ એક્સ્ટ્રા પાણી છે એને કાઢી લેશું। આ વટાણા મેં 5 કલાક પહેલાં પલાળેલા હતા। આપણે જ્યારે આને બોઇલ કરવા હોય ત્યારે 5 કલાક પહેલાં આપણે પલાળી દેવાના છે। હવે આ એક્સ્ટ્રા પાણી આપણે કાઢી લેશું। હવે આ વટાણામાં જવા દઉં છું। મિત્રો, હવે આપણે આના રગડાના સરસ કલર માટે અડધી ચમચી હું હળદર નાખું છું, અડધી ચમચી નિમક નાખું છું, 2 ચૂટકી જેટલું મીઠા સોડા છે એને પણ એમાં જવા દઉં છું। મિત્રો, હવે આપણે આ 1 કપ વટાણા લીધેલા છે, તો આપણે સામે 3 કપ પાણી નાખીશું। અથવા તો વટાણાની ઉપર 1 ઇંચ પાણી રહે એ રીતે આપણે પાણી નાખવાનું છે। હવે મિત્રો, આપણે આમાં 3 થી 4 વિસલ કરી લેશું અને આ ઢાંકણને બંધ કરીને 3-4 વિસલ કરી લેશું। મિત્રો, આ બાઉલમાં મેં આવી રીતે 4 બટેટા બોઇલ કરીને લીધેલા છે। આ કલાક પહેલાં મેં બોઇલ કરી લીધેલા હતા, એને આ મેસરથી આપણે મેશ કરી લેશું। મિત્રો, આપણે આ પેટીસ બનાવવા માટે બટેટા બોઇલ કરેલા છે, આને સરસ મેશ કરી લીધેલા છે। હવે મિત્રો, આપણે આમાં આ ચોખાના પૌવાને જે ધોયેલા હતા એને જવા દેશું। 2 લીલા મરચાંની નાની આવી બારીક સુધારી લીધેલા છે એને જવા દેશું। થોડા લીલા ધાણાને જવા દેશું। અડધી ચમચી નિમક જવા દેશું। આપણે બટેટા બાફવામાં પણ નિમક નાખેલું હતું, એટલે ટેસ્ટ કરીને પછી તમારે ઓછા વધતું કરી શકો છો। અડધી ચમચી લાલ મરચું પાવડર જવા દઉં છું। અડધી ચમચી ગરમ મસાલો જવા દઉં છું। 2 ચૂટકી હળદર જવા દઉં છું। અડધી ચમચી આમચૂર પાવડર જવા દઉં છું। આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુ પણ નાખી શકો છો। અડધી ચમચી ચાટ મસાલો જવા દેશું। ચમચીના ચોથા ભાગનું સંચર પાવડર જવા દેશું। 1 ચમચી ધાણા જીરું પાવડર જવા દેશું અને આને સરસ આપણે હાથેથી મિક્સ કરી લેશું। મિત્રો, આવી રીતે મેં સરસ મસાલો આપણો કરી લીધેલો છે। હવે આને આપણે ડીશ ઢાંકીને થોડી વાર માટે રાખી દેશું। મિત્રો, હવે આપણે આ વટાણાને પણ જોઈ લેશું। મિત્રો, આપણા વટાણા પણ સરસ બફાઈ ગયા છે। આવી રીતે પ્રેસ કરીએ એટલે તરત જ સરસ એકદમ સરસ બફાઈ ગયા છે। હવે આપણે આ બાફેલા વટાણામાં આ બાફેલું બટેટું મેં પહેલાં જ બાફી લીધેલું છે, એને આવી રીતે હાથેથી મેશ કરી લેશું। હવે મેસરની મદદથી આપણે આવી રીતે એકદમ વધારે મેશ નથી કરવાના, થોડા થોડા આપણે આખા પણ રાખવાના છે, હળવા હાથે થોડા મેશ કરવાના છે। આવી રીતે આપણે આ રગડો તૈયાર કરી લેશું। મિત્રો, આપણે રગડાના વઘાર માટે હવે આપણે આ 3 ચમચી જેટલું તેલ લીધેલું છે, એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું જવા દેશું। 2 ચૂટકી હિંગ જવા દેશું। આ આદુ અને લીલા મરચાંની પેસ્ટ છે એને જવા દેશું। હવે આવી રીતે સરસ મિક્સ કરી દેશું।
હવે આપણે આ વટાણા અને બટેટાનો જે માવો છે એને એમાં જવા દેશું રગડાનો. મિત્રો આમાં હવે મેં વટાણા અને બટેટા બાફેલાને જવા દીધા છે અને હવે એમાં થોડું પાણી જવા દેશું. હવે આવી રીતે સરસ બધું મિક્સ કરી લેશું. હવે મિત્રો એમાં અડધી ચમચી આમચૂર પાવડર જવા દેશું, અડધી ચમચી સંચર પાવડરને જવા દેશું, અડધી ચમચી ચાટ મસાલો જવા દેશું, અડધી ચમચી હળદરને જવા દેશું, એક ચમચી લાલ મરચું પાવડર જવા દેશું, એક ચમચી ધાણા જીરું પાવડર જવા દેશું, અડધી ચમચી ગરમ મસાલો જવા દેશું ને બધું સરસ એકદમ મિક્સ કરી લેશું. હું ઘરે આવી રીતે રગડા પેટીસ બનાવું છું. તમને આવી રીતે રગડા પેટીસ પસંદ હોય તો તમે જરૂરથી ઘરે ટ્રાય કરજો. બહુ મસ્ત બને છે, આનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે આપણે એકાદ મિનિટ માટે આને ઢાંકણ ઢાંકીને રાખી દેશું. મિત્રો હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. મિત્રો આપણો રગડો તૈયાર મસ્ત થઈ ગયો છે, એકદમ સરસ. હવે આપણે ગેસને બંધ કરી દેશું અને થોડું નિમક મારે ઓછું છે એટલે હું આમાં નાખું છું. ટેસ્ટ કરીને પછી તમારે નાખવાનું છે. થોડા લીલા ધાણા જવા દેશું, અડધા લીંબુના રસને જવા દેશું. હવે આપણો આ રગડો તૈયાર છે. હવે આપણે પેટીસ બનાવવા માટેનો માવો પણ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેલવાળા થોડા હાથ કરી લેવાના છે આવી રીતે અને આપણે આમાંથી આપણે પેટીસ બનાવવાની હોય મોટી કે નાની. હું મીડિયમ બનાવું છું. આવી રીતે સરસ પહેલાં ગોળ કરી લેવાનું છે. આવી રીતે આપણે પેટીસને તૈયાર કરી લેવાની છે. આ સમયે તમારાથી બરાબર પેટીસ ના બનતી હોય તો તમે આમાં થોડો કોર્નફ્લોર નાખી શકો છો અથવા ચોખાનો લોટ પણ નાખી શકો છો. અને પછી આપણે આ મેં મેંદાનો લોટ લીધેલો છે એમાં કોટ કરી લેવાની છે આપણે આ પેટીસને. મેંદાના લોટની જગ્યાએ ચોખાનો લોટ પણ તમે લઈ શકો છો. આવી રીતે આપણે બધી પેટીસ તૈયાર કરી લઈશું. મિત્રો આવી રીતે મેં સરસ બધી પેટીસ બનાવી લીધેલી છે. હવે આપણે આને હલકી હલકી તેલમાં શેકી લેશું. મિત્રો આ મેં લોઢી લીધેલી છે એમાં આપણે તેલ નાખી દેશું. તેલને થોડું ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આવી રીતે આપણી પેટીસને એમાં શેકી લેશું. જેટલી આવે એટલી આપણે આમાં જવા દેવાની છે. વધારે ક્રિસ્પી નથી કરવાની, હળવી આપણે શેકવાની છે. 2 મિનિટ થઈ ગઈ છે. આપણે આને હળવી જ શેકવાની છે. હવે આપણે આને પલટાવી લેશું. આવી રીતે સરસ એકદમ મસ્ત જો ડિઝાઇન થઈ ગઈ છે. આવી રીતે શેકવાની છે, વધારે નથી શેકવાની. આવી રીતે બધી પલટાવી લેશું. મિત્રો હવે આપણી પેટીસ સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે આ ડીશમાં લઈ લેશું. રીતે મેં પેટીસ બધી તૈયાર કરી લીધેલી છે. હવે આપણે આને સર્વ કરીશું. મિત્ર આ પ્લેટમાં હવે આપણે આને સર્વ કરીશું. તો સૌથી પહેલાં આપણે આમાં રગડો જવા દેશું. મિત્ર રગડો આવી રીતે ચમચામાંથી પડી જાય એવી રીતે આપણે રગડો બનાવવાનો છે.
આવી રીતે આપણે રગડાને જવા દેશું. પછી આવી રીતે આપણે પેટીસને રાખવાની છે. આવી રીતે પેટીસ રાખી દેશું. હવે એની ઉપર ફરીથી રગડો જવા દેશું. આવી રીતે આપણે રગડો જવા દેશું. હવે એની ઉપર આપણે આ ગ્રીન ચટણી જવા દેશું. ગ્રીન ચટણીની રેસીપી આપણી ચેનલમાં તમને મળી જશે. ધાણા અને ફુદીનાની અને લીલા મરચાંની આ ચટણી છે. હવે આ ખજૂર આમલીની ચટણી છે. આ પણ આપણી ચેનલમાં તમને મળી જશે. એને જવા દેશું. હવે આપણે આ ડુંગળીને નાની સુધારી લીધેલી છે એને જવા દેશું. આપણા ટેસ્ટ પ્રમાણે આપણે ડુંગળી ટમેટું નાખવાનું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. હવે આ બારીક સુધારેલ ટમેટાં છે એને જવા દેશું. આવી રીતે રગડા પેટીસ બનાવશો એટલે બધા માંગીને ખાશે. એટલી મસ્ત રગડા પેટીસ બને છે. હવે આ બેસનની ઝીણી સેવ છે એને જવા દેશું. ને ઉપરથી થોડા લીલા ધાણા જવા દેશું. અડધા લીંબુના રસને જવા દેશું. મિત્રો આપણી આ રગડા પેટીસની પ્લેટ તૈયાર છે. તો આ રગડા પેટીસની પ્લેટ તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.